सिलंबा गाम में जो घटना घटी ए विश्व हिंदू परिषद और बजरंग दलना जो शौर्य यात्रा थी एना पर पत्थरमारो थयो, पत्थरमारो सामसामे बे जूथों वच्चे थयो अने पछी घणी दुकानों में आग लगाड़वामां आवी, गाड़ियों ने आग लगाड़वामां आवी, एटले घणु नुकसान थयुं छे। ए विस्तार में मारी जाण मुजब क्यारे आवा बनावो नथी बन्या, पण ज्यारे आजे देश में चूंटणीओ छे तो चूंटणीओ ने ध्याने लईने माहौल गरम करवा माटे आवी तंगदीली उभी करवामां आवी रहेली छे। पण आजे लोको जागृत छे, हवे पछी आवा बनाव न बने ए माटे अमे वहीवटतंत्र ने पोलिस तंत्र ने पण सूचनाओ आपी छे अने जे पण लोको आमां जवाबदारो हशे एमनी ओळख परेड करीने कड़क में कड़क कार्यवाही थाय, दाखलो बेसाड़वामां आवे अने आवनार दिवसों में भविष्य में आवो बीजो कोई बनाव न बने ए प्रमाणे त्यानुं वहीवटतंत्र प्रशासन अने अमे बधा आगळ वधी रहेला छे। 28 तारीखे ज्यारे हूँ गणेश विसर्जन करीने सांजे घरे पहोंच्यो डीडियापाड़ाथी, त्यारे 7:30 वागे ત્યાં સેલાંબાના વેપારી મંડળના મારા પર ફોન હતા અને એમણે કીધું કે આવતીકાલે શોભાયાત્રા જે નીકળવાની છે અને તેના એકચ્યુઅલી મને જે શૌર્યયાત્રાનો કોઈ આઈડિયા નહોતો, પણ એ વેપારી મિત્રોએ જ કીધું કે કાલે જે શૌર્યયાત્રા નીકળવાની છે અને માહોલ ખૂબ ગરમ થયેલો છે અને સામસામે બે કોમો આવી જાય એવી સંભાવના છે અને ધમાલ થાય એવી સંભાવના છે, તો તમે પોલીસ તંત્રને જાણ કરી દેજો, સાવચેત કરી દેજો। તો મેં એ વેપારીઓના ફોનો મૂકીને તાત્કાલિક ધોરણે ત્યાંના PSI ને ધ્યાન દોર્યું, એમણે કીધું કે તમે IB ને ધ્યાન દોરી દો કે આવતીકાલે માહોલ બગડે એવો છે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરાવી દેજો, સાથે સાથે આજે ને આજે શાંતિ સમિતિની તમે બંને જૂથોને બેસાડીને મિટિંગ કરી લો એવી રીતના મેં પોલીસ ડિપાર્ટમેન્ટને સૂચના આપી હતી। તેમ છતાં ક્યાંક ને ક્યાંક કંઈ પણ રહી ગયું હશે અને ગઈકાલે જે ઘટના ઘટી છે એ ખૂબ તંગદિલ્લી અને એનાથી ઘણા લોકોને નુકસાન થયું છે, તો આવી ઘટનાઓને વખોડી કાઢીએ છીએ અને ભવિષ્યમાં આવી ઘટના નહીં ઘટે એ પૂરી તકેદારી પદાધિકારી તરીકે અમે લઈશું અને ત્યાંના વહીવટીતંત્રને પણ અમે સૂચનાઓ આપી છે કે જે પણ લોકો જવાબદાર હશે, ગમે તે ખમીરબંધી હશે, એમને છોડવામાં નહીં આવશે, એમના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે। આજે બનાવ બન્યો તે ઈરાદાપૂર્વક અને પ્લાનિંગ પ્રમાણે થયો હશે એવું લાગે છે આપણે? અમારે ત્યાં આટલો મોટો ગણેશ વિસર્જનનો કાર્યક્રમ થયો, વિશ્વ આદિવાસી દિવસના દિવસે લાખો લોકો ભેગા થાય છે, અનેક શિવાજી જયંતિ થાય છે, નોરતા થાય છે, દિવાળી થાય છે, હોળી થાય છે, ક્યારે પણ આવો બનાવ નથી બન્યો, આ પહેલીવાર આવો બનાવ બન્યો છે અને એ પણ આટલા મોટા પાયે બન્યો છે, એના પરથી અમને લાગી રહેલું છે કે ક્યાંક ને ક્યાંક આનું પૂર્વાયોજિત કાવતરું હશે તો જ આટલા મોટા ઘટનાને અંજામ આપ્યો છે, પણ જે કોઈ લોકો આમાં જવાબદાર હશે એમને છોડવામાં નહીં આવશે અને કડકને કડક કાર્યવાહી કરવામાં આવશે। છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો।